चलो केम छो विद्यार्थी मित्रों, आज आप धोरण छ में गए लेक्चर में चेप्टर नंबर 12 है यनी चर्चा करता था। एम आप विद्युत कोष की रचना अने बल्ब की रचना, टोर्च में जे आप वपराय एक तो बल्ब और विद्युत कोष एनी रचना बेनी आप जोई। हवे विद्युत कोष साथ जोड़ायेल बल्ब एना विषे आप जोशु। चलो विद्युत कोष उपयोग कर एक बल्ब ने प्रकाशित करने प्रयत्न करी केवी रीतना करीशु। विद्युत कोषनो उपयोग करीने एक बल्ब लई एने प्रकाशित करिए, बराबर। आपणे अंदर जे टोर्चनी रचना तो आपणे खबर छे, पण अत्यारे आपणे विद्युत कोष खाली लेवानो छे अने बल्ब ने प्रकाशित करवानो केवी रीतना करशुं आ तमे पण जाते करी शको। चलो एना माटे विविध रंगनुं प्लास्टिक आवरण चढ़ावेल विद्युत तारना चार टुकड़ा लेवाना। तारना टुकड़ाने बन्ने छेड़ाथी प्लास्टिकनुं आवरण थोड़ू ढाँकी नाखो। आवी रीते बन्ने छेड़ानो धातुनो तार खुल्लो थई जशे। बे तारना अनावृत थयेला भागने विद्युत कोष तथा बीजा छेड़ाने बल्ब साथे आकृतिमां दर्शाव्या प्रमाणे जोड़शो तो बल्ब साथे वायरने जोड़वा माटे तमे इलेक्ट्रिशियन द्वारा वापरवामां आवे ते टेपनो उपयोग करी शको छो। विद्युत कोषने तार वडे जोड़वा माटे रबर बेन्ड अथवा टेपनो उपयोग करी शको छो, बराबर। बे तार लीधा मैं एने अहीं विद्युत कोष एक ने प्लस अने माइनस साथ राखवा। अँ तार तमने एम थाय एम न रही, बराबर। आखो तार तमने आकृति में बतावेलू छे एवी रीतना अँ वींटाड़ी देवानो, रबरनो के टेपनो, बराबर। इलेक्ट्रिशियन अपना घरे कोई रिपेर करवा आव्या होय त्यारे जोजो जे टेपनो उपयोग करे छे तमे करी शको। हवे मैं जे आ टोर्च में वपराय छे बल्ब लीधो छे, बराबर। एक छेड़ो अहीं राखवानो अने बीजो अहीं छे एनी टोपी जेवुं छे त्यां राखवानो, बराबर। एटले आ बल्ब प्रकाशित थशे। हवे तमने आकृति में घणी बधी आकृति आपेली छे, एमां कई परिस्थिति में बल्ब प्रकाशित थाय छे अने कई परिस्थिति में थतो नथी ए आपणे जोवानुं छे, बराबर। आवी रीतना बल्ब जोड़ायेलो होय एटले बल्ब प्रकाशित थाय। हवे बल्ब अने विद्युत कोषने अलग अलग छ रीते जोड़ो, जेम के आकृति में तमने बताव्या छे। प्रत्येक परिस्थिति में तपासो के बल्ब प्रकाशित थाय छे के नहीं, प्रत्येक स्थिति माटे हा अने ना लखो। चलो जी पहली आकृति तमने टेक्स्ट बुक में पेज नंबर 118 पर छ आकृति आपेली छे, अलग अलग रीते हूँ जोड़वानो प्रयत्न करू छू बल्ब प्रकाशित थाय छे के नहीं ए तमारे कहेवानो। पहली आकृति सेम आज छे, बराबर। अहीं तार वीटाड़ेलो तो राखवानो छे, बराबर। हवे अहींथी अहीं सुधी अने आ छे अहीं जोड़वानुं तो बल्ब प्रकाशित थाय। हवे बीजी आकृति एवी छे कि अहीं बराबर छे जोड़ेलो छे, अहींथी सेज टुकड़ो करी नाख्यो छे, बराबर। अहीं आम टुकड़ो छे तो आ परिपथ पूरो थयो न कहेवाय। अहींथी जे विद्युत प्रवाह जाय, वीजळी जे आने मळवी जोईए, अहींथी कट थई गई, बराबर। एटले आकृति नंबर 2 जे छे एमां बल्ब प्रकाशित थतो नथी। आ बराबर ज छे, आवी रीतना जोड़ेलो छे, आ अहींया जोड़ेलो छे, वच्चे आम कट करेलू छे, एटला माटे बीमां विद्युत प्रवाह एटले के बल्ब प्रकाशित नहीं थाय, बराबर। एटले बीमां लखी नाखजो ना एटले प्रकाशित बतावेलो नथी। चलो हवे आपणे जोईए आकृति नंबर सी, बराबर। चलो एमां सेम अहींथी आ जोड़ेल छे, पण जे ઉપરનો વાયર છે અહીંથી કટ બતાવેલો છે તો વિદ્યુત પ્રવાહ અહીંથી અહીંયા ન પહોંચે, અહીંથી જ ખાલી ન પહોંચવો જોઈએ, બે બાજુથી આમ થવું જોઈએ, પણ આકૃતિ નંબર સીમાં આ વિદ્યુત પ્રવાહ આપણને બતાવેલો નથી। મીન્સ કે અહીંથી વાયર આટલો નથી જોડેલો તો વિદ્યુત પ્રવાહને ન મળે, બેયથી મળવો જોઈએ, બરાબર। આથી ન મળે એટલે પ્રકાશિત થાય નહીં, ક્લિયર। ચલો હવે આકૃતિ નંબર ડી, એમાં શું કર્યું છે, બે વાયર સરસ રીતે જોડેલા છે અહીંયાથી અને બીજો અહીંથી અહીંયા જે આપણે જોડીએ છીએ એવી જ રીતના, બરાબર। પણ જોવો જોઈએ બે અહીંયા ઋણ ધ્રુવથી આમ એક જ બાજુ અહીંયા જોડેલા છે, બે અહીંથી જ જોડેલા છે, એમ પણ ચાલે નહીં, એક ધન ધ્રુવથી અને બીજો ઋણથી જાઓ જો અહીંથી બેયથી આમ જ લીધા છે તો એ ચાલે નહીં, એટલે આ પરિપથ ખોટો છે એટલે બલ્બ પ્રકાશિત થશે નહીં, બરાબર। ચલો એના પછીનો ડી જોવો, ઈ, બરાબર। એમાં શું કરેલું છે, એમાં બે અહીંથી જોડેલા છે એક અહીંયા અને અહીંથી જ પાછો એક અહીંયા આમ કરેલું છે,
બલ્બ પ્રકાશિત થાય ન થાય, શું કામ ન થાય, બે ધનધ્રુમાંથી અહીંયા જોડી દીધા, એમ ચાલે નહીં, એટલે એ પ્રકાશિત થતો નથી. ચલો એના પછીનો આપેલો છે આપણને આકૃતિ નંબર એફ, એટલે કે છઠ્ઠી આકૃતિ. અહીંથી જુઓ, તમે જુઓ છો આ વાયર સીધો અહીંયા જોઈન્ટ કર્યો છે, અહીંથી અહીંયા જોઈન્ટ કર્યો છે, તો બલ્બ પ્રકાશિત થાય છે. તો કે એ સાચું પડે બરાબર, ગમે ત્યાંથી અહીંયા જોડો બરાબર, પણ પરિપથ પૂર્ણ થતો હોવો જોઈએ. ધનમાંથી એક વાયરને અહીંયા અડાડવા બરાબર છે જોઈન્ટ કરવાનો, અને એક ઋણ ધ્રુવમાંથી અહીંયા જોઈન્ટ કરવાનો, તો જ બલ્બ પ્રકાશિત થાય. એટલે અલગ અલગ છ પરિસ્થિતિ, છ આકૃતિ આપેલી છે, કઈ પરિસ્થિતિમાં બલ્બ પ્રકાશિત થશે અને કેમાં નહીં થાય એ આપણે સમજી ગયા બરાબર. ચલો તો આ છ એ છ આકૃતિ ક્લિયર બધાને, એ જ સમજાવેલું છે, છ આકૃતિ ક્લિયર. સરસ. હવે છે વિદ્યુત પરિપથ. હું શબ્દ બોલી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો નથી એમ હું શબ્દ બોલી, તો વિદ્યુત પરિપથ એટલે શું? તો કે અહીંથી તમે આખો પરિપથ પૂર્ણ કહેવાય બરાબર. અહીંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈને અહીંયા પહોંચે છે, અહીંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈને અહીંયા પહોંચે છે, એટલે આ પરિપથ પૂર્ણ થયો એમ કહેવાય. પરિપથ પૂર્ણ થયો એમ કહેવાય બરાબર. તો વિદ્યુત પરિપથ એટલે શું? તો કે આપણે જોઈએ, તમે પ્રવૃત્તિ બેમાં તો વિદ્યુત કોષનો એક ટર્મિનલને તાર દ્વારા બલ્બથી લઈને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડ્યો. ધ્યાન રાખો કે આકૃતિમાં જે બે બલ્બ પ્રકાશિત થાય તેની સ્થિતિઓ ગોઠવણીમાં વિદ્યુત કોષના બે ટર્મિનલો ધ્રુવ બલ્બના બે ટર્મિનલો સાથે જોડાયેલા છે. આ પ્રકારની ગોઠવણીને વિદ્યુત પરિપથનું એક ઉદાહરણ છે બરાબર. તમે છ આકૃતિ જોઈ, એમાં આપણે બધી આકૃતિ અલગ અલગ હતી બરાબર. તો એમાં જે આ છે આકૃતિ અહીંથી અહીંયા, તો કે આ એક ટર્મિનલ બરાબર, અને આ બીજો ટર્મિનલ, એને આપણે આ વાયર લઈ અને બલ્બ સુધી જોડ્યા, તો બલ્બ પ્રકાશિત થયો એટલે આ વિદ્યુત પરિપથ પૂર્ણ થયું કહેવાય. આ એનું એક ઉદાહરણ છે, આખો પરિપથ પૂર્ણ થયો કહેવાય. પૂર્ણ ક્યારે ન થયો કહેવાય? તો કે ચલો અહીંથી હું આ વાયર કટ કરી નાખું, અહીંથી અહીંયા સુધી પહોંચાડેલ, તો આ બલ્બ પ્રકાશિત થતો નથી એટલે કે વિદ્યુત પરિપથ પૂરો કર્યો નથી બરાબર. ક્લિયર? ચલો, વિદ્યુત પરિપથ એ વિદ્યુત કોષના બે ટર્મિનલો વચ્ચે વિદ્યુત પ્રવાહના સંપૂર્ણ પથને દર્શાવે છે. બલ્બ માત્ર ત્યારે જ પરિપથ થાય જ્યારે પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય. બલ્બ ત્યારે જ પ્રકાશિત થાય જ્યારે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થયો હોય ત્યારે. જો અહીંથી અહીંયા વિદ્યુત પ્રવાહ પસાર થયો હોય તો જ બલ્બ પ્રકાશિત થયો હોય બરાબર. જો વિદ્યુત પ્રવાહ પસાર નથી થયો એટલે આ બલ્બ પ્રકાશિત થતો નથી. કોઈ પણ વિદ્યુત પરિપથમાં તમને આકૃતિ આપેલી છે એમાં જોવો, દર્શાવ્યા અનુસાર વિદ્યુત પ્રવાહ પરની દિશા વિદ્યુત કોષના ધન ટર્મિનલથી ઋણ ટર્મિનલ તરફ હોય છે, જ્યારે બલ્બના ટર્મિનલો તાર વડે વિદ્યુત કોષના ટર્મિનલ ધ્રુવો સાથે જોડવામાં આવે છે. તો બલ્બના ફિલામેન્ટથી લઈને વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને બલ્બ પ્રકાશિત થાય છે બરાબર છે. ચલો કોઈ પણ હોય, તમને આવી આકૃતિ આપેલી છે અહીંથી બરાબર છે, અહીંયા આપણે જોડાણ કરીએ ને અહીંથી અહીંયા, હવે અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે બરાબર. આ છે વિદ્યુત પ્રવાહ અહીંથી આમ પસાર થાય બરાબર અને ફિલામેન્ટ સુધી પહોંચે છે. ક્લિયર? તો આખે આખો આ પરિપથ છે એ પૂર્ણ થયો કહેવાય બરાબર. એટલે બલ્બ પ્રકાશિત થાય છે, આવી આકૃતિ આપેલી છે. ક્યારેક વિદ્યુત બલ્બ વિદ્યુત કોષથી જોડાયેલ હોવા છતાં પણ પ્રકાશિત નથી થતો. વ્યવસ્થિત આપણે જોયું બરાબર, હું આ પ્રયોગ કરું છું અથવા તો તમે ઘરે આ કરો છો, સેલ છે, વ્યવસ્થિત વાયર જોઈન્ટ કર્યા છતાં પણ બલ્બ પ્રકાશિત નથી થતો એવું પણ બને. તો આપણે જોઈએ કે વ્યવસ્થિત મેં તો અહીંયા જોઈન્ટ કર્યા છે તો કેમ પસાર નથી થતો? તો કે એવું પણ બને કે ક્યારેક ફ્યુઝ ઉડી ગયો હોય બરાબર છે, એટલે કે બલ્બ ઉડી જવાથી હોઈ શકે. ફ્યુઝના બલ્બને ધ્યાનપૂર્વક જોવો, અંદરનો ફિલામેન્ટ અખંડિત એટલે કે આખો છે. વિદ્યુત બલ્બ ઘણા કારણોથી ફ્યુઝ થઈ શકે, તેમાંથી એક કારણ છે ફિલામેન્ટનું તૂટી જવું. બલ્બનો ફિલામેન્ટ તૂટી જવાથી વિદ્યુત કોષના ટર્મિનલ વચ્ચે વિદ્યુત પ્રવાહ કરંટનો પરિપથ તૂટી જાય છે, જેનાથી ફ્યુઝ થયેલા બલ્બના ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી અને તે પ્રકાશિત થતો નથી બરાબર. ચલો
એવું બને ક્યારેક તો કે જોવાનું આપણે બલ્બ કે ક્યાંય ખંડિત છે એટલે કે આખે આખો છે કે તૂટી ગયો છે. ઘણી વખત આ જોડાણ બરાબર જ હોય છતાં પણ બલ્બ પ્રકાશિત ન થતો હોય તો એનું કારણ એ હોઈ શકે કે આ બલ્બ ક્યારેક ઉડી ગયો હોય, એટલે કે એનો ફિલામેન્ટ તૂટી ગયો હોય. ફિલામેન્ટ તૂટ્યો એટલે અહીંયા વિદ્યુત પ્રવાહ પસાર તો થાય છે પણ અહીંથી પસાર થતો નથી, અહીંયા સુધી પહોંચી જાય છે પણ એનો ફિલામેન્ટ તૂટેલો છે એટલે એનામાંથી પસાર થવા દેતો નથી, એટલે બલ્બ પ્રકાશિત થતો નથી. બરાબર, ઘણી વખત એવું બને કે તમે જોડાણ કર્યું, ફિલામેન્ટે બરાબર છે છતાં પણ બલ્બ પ્રકાશિત નથી થતો, તો એનું કારણ એ હોઈ શકે કે આ જે સેલ છે એ ખલાસ થઈ ગયો, આની અંદર જે રાસાયણિક પદાર્થ છે આમાં કાર્બનનો સળિયો હોય. તમે ક્યારેક સેલ આખો ખોલી અને બ્લેક કલરનો વચ્ચે સળિયો હોય એને કાર્બનનો સળિયો કહેવાય. બરાબર, એ પણ આગળ તમારે આવશે. તો ઘણી વખત એવું બને કે આ સેલ ઉડી ગયો હોય, સેલ ઉડી ગયો હોય તો પણ બલ્બ પ્રકાશિત ન થાય. તો તમારે આ પ્રવૃત્તિ ઘરે કરવાની છે, બલ્બ પ્રકાશિત કરવાનો છે. બરાબર, અને કોઈ પણ બીજા ઉપકરણનો ઉપયોગ કરવાનો નથી. સમજાઈ ગયું? તમે ઘણી વખત બેટરીથી કે એનાથી કરતા હોય, તમારા ઘરે મોટા ભાઈ બહેન હોય તો એ સાથે કરતા હોય તો જ આ તમારે કરવાનું, બાકી એ કઈ વિદ્યુતના ઉપકરણોને અડવાનું નથી. સમજાઈ ગયું? તો ઘણી વખત આ સેલ અને બલ્બ એ વાયરથી તમે જોઈન્ટ કરતા હો છો, તો આવી વસ્તુઓ તમે જો કોઈ એવું બનાવતા હોય તો તમે કરી શકો છો. હવે જણાવી શકો કે આકૃતિમાં તમારો પ્રયત્ન કરવા છતાં પણ બલ્બ પ્રકાશિત કેમ ન થયા? આપણે આગળની આકૃતિ જોઈને કેમ નહોતા થયા, તો કે આકૃતિ નંબર 12.5 એમાં બી છે એમાંથી વચ્ચેથી જ અવરોધ હતો, વચ્ચેથી વાયર કટ છે જો એટલે ન થયો. એમ અલગ અલગ બધા કારણો એ મેં તમને સમજાવી દીધા. હવે આપણે જાણીએ છીએ કે વિદ્યુત કોષનો ઉપયોગ કરીને બલ્બ પ્રકાશિત કેવી રીતના કરી શકાય, તો હવે તમે તમારા માટે ટોર્ચ બનાવવાનું પસંદ કરશો. હવે આપણને ખબર પડી ગઈ કે અંદર જે ટોર્ચની અંદર આવી રીતના જોડાણ હોય છે એટલે બલ્બ પ્રકાશિત થાય છે. હકીકતમાં હવે તમે ટોર્ચ બનાવી શકો. મેઇન આપણે ટોર્ચનું કાર્ય શું હોય? મેઇન ટોર્ચનું કાર્ય હોય કે આ બલ્બ પ્રકાશિત થવો જોઈએ. તો બલ્બ પ્રકાશિત કરતાં આપણને આવડી ગયો. હવે ઉપર તો પ્લાસ્ટિકનું કહેવાય ને કે ટોર્ચ ઉપર પ્લાસ્ટિકનું હોય એ ખોખું બનાવી દઈએ અને અંદર આ ફિટ કરી દે એટલે આપણને ટોર્ચ બનાવતા આવડી ગઈ. બરાબર, હવે એમાં તમારે પહેલાં તો સ્વિચ જોઈએ ને, ઓન અને ઓફ કરવા સ્વિચ જોઈએ. તો એ પણ આપણે આગળ બનાવતા શીખશું એટલે આપણે આખી ટોર્ચ બનાવતા આવડી છે. બરાબર, આખી ટોર્ચ બનાવતા આવડી છે. ચલો હવે ઘરમાં તૈયાર કરેલી ટોર્ચ, બરાબર, એ તમને આકૃતિ આપેલી છે કેવી રીતના, તો કે સેલ હોય અને એક વાયર જોડી અને ખાલી એમાં આપેલી છે. પછી આપણે આગળ સ્વિચનું બનાવવાનું જોશું. એક ટોર્ચ માટેનો બલ્બ તથા તારનો ટુકડો લો. પહેલાંની જેમ તારના બંને છેડાથી પ્લાસ્ટિકને દૂર કરો. બરાબર, આપણે કોઈ પણ વાયર લીધો હોય છે, બરાબર, એને ઉપર પ્લાસ્ટિક હોય થોડું દૂર કરવાનું એટલે અંદરથી જે વાયર નીકળે, બરાબર, તાંબાના ઝીણા ઝીણા જે ટુકડા વાયર નીકળે એ આપણે જોડવાના હોય. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર વાયરના એક છેડાને બલ્બના ધાતુના ઢાંચાની ચારે બાજુ લીપેટો અને બીજા છેડાને લબર બેન્ડની મદદથી વિદ્યુત કોષના ઋણ ટર્મિનલ સાથે જોડો. હવે બલ્બના આધારની અણી અર્થાત તેના બીજા ટર્મિનલને વિદ્યુત કોષના ધન ટર્મિનલ સાથે રાખો. બલ્બ પ્રકાશિત થયો. બરાબર છે, તો કે હવે બલ્બને વિદ્યુત કોષના ટર્મિનલથી હટાવો. હજુ પણ બલ્બ પ્રકાશિત છે તો તમે તમારી ટોર્ચને ઓન અને ઓફ કરો તેના જેવું નથી. બરાબર, વિદ્યુત કોષને જોડવા બીજી વ્યવસ્થા આ બલ્બ પ્રકાશિત થશે. તો કે તમે એટલું જોયું કે હવે મારે ઘરે ટોર્ચ બનાવવી છે તો મને એટલી ખબર પડી ગઈ કે હું વાયર જોડી દઉં. બરાબર છે, તમને આકૃતિ આપેલી છે જોવો જોઈએ. આવી રીતના દાખલા તરીકે સેલ છે, બરાબર, અહીંયા માઇનસ હોય આ પ્લસ હોય. હવે અહીંથી હું વાયર અહીંથી આમ કરી અને અહીંયા જોડું છું. બરાબર, હવે બલ્બ પ્રકાશિત થાય હું બધા વાયર આમ જોડી દઉં, અહીંયા એક અહીંયા અને અહીંયા આવે. બરાબર, બે સમજાઈ ગયું. હવે આટલી મને ખબર છે કે આવી રીતના એક જોઈન્ટ થાય, આનો વાયર અહીંયા લગાવી દઉં ને અહીંયા છે આ વાયર અહીં, એટલે આ બલ્બ પ્રકાશિત થાય. હવે હું જો આ વાયર એક હટાવી લઉં ને, આ વાયર હું હટાવી લઉં તો બલ્બ બંધ થઈ છે, પણ મારે વાયરને હટાવવા પડે, લગાવવા પડે. હકીકતમાં એમાં શું હોય? સ્વિચ હોય.
बराबर। तो स्विच द्वारा केवी रीतना थाय ए हवे आपणे आगळ जोशुं, बराबर छे। टोर्च ने ऑन अने ऑफ करो तेना जेवुं नथी, आपणे हकीकतमां आ शुं करे वायर आखो हटावीए छीए, बराबर। ओमां तो टोर्चमां स्विच होय ऑन अने ऑफ करी। तो हवे आपणे विद्युत स्विच बनावता शीखीशुं। हवे पछीना लेक्चरमां आपणे विद्युत स्विच, हवे तमे अत्यारे आ लेक्चरमां आपणे चर्चा करी गया के विद्युत तो आखे आखी विद्युत टोर्चनું અંદરનું કાર્ય, આમાં આપણે જે ભણવાના છીએ ને અંદરનું કાર્ય વિદ્યુત ટોર્ચ વિશે જ જોયું, બરાબર છે। આપણને બધાને ખબર, પંખો ચાલુ કરવો હોય તો સ્વિચની જરૂર પડે, સ્વિચ ચાલુ કરો એટલે વિદ્યુત પ્રવાહ અહીંયાથી અહીંયા સુધી પહોંચતો હોય તો જ પંખો ચાલુ થાય। જે રીતના અહીંથી સેલ છે અહીંથી વિદ્યુત પ્રવાહ બલ્બ સુધી પહોંચે છે તો જ બલ્બ ચાલુ થાય છે, એટલે બધું, એટલે આ પરિપથ પૂર્ણ થયો એમ કહેવાય, બરાબર। તો કોઈ પણ વસ્તુમાં આ પરિપથ પૂર્ણ થયો ત્યારે જ કહેવાય જ્યારે એક જગ્યાએથી ત્યાં વિદ્યુત પ્રવાહ પહોંચે છે, બરાબર। પંખો ચાલુ કરો, સ્વિચ ચાલુ કરો એટલે પંખો ચાલુ થાય, એટલે સ્વિચથી ત્યાં સુધી વાયર દ્વારા આપણે કહેવાય ને કે વિદ્યુત પ્રવાહ પહોંચે છે એટલે એ પંખો ચાલુ થયો, સેમ એવી જ વસ્તુ અહીંયા છે। હવે મેં આ ટોર્ચ બનાવી, ખબર પડી ગઈ, હું વાયર લઈ લઉં તો બંધ થઈ જાય, બરાબર। પણ એમાં હકીકતમાં આપણે ઓન અને ઓફનું હોવું જોઈએ બટન। તો વિદ્યુત સ્વિચ કઈ રીતના કરશું, વિદ્યુત સ્વિચની રચના કેવી હોય, બરાબર છે, વિદ્યુત સ્વિચની રચના કેવી હોય તો એ હવે આપણે આના પછીના લેક્ચરમાં ચર્ચા કરશું। આમાં કંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો, બરાબર। અને આમાંથી 10 પ્રશ્નો રફમાં લખવાના છે, એટલે તમને કંઈ ક્વેરી હોય તો ખબર પડે। હવે પછીના લેક્ચરમાં આપણે આગળની ચર્ચા કરશું, અત્યારે અહીંયા સુધી રાખીએ। ચલો, થેન્ક યુ।